સિપાહીઓ નરસક નારી નર હોય તો રાજને વનવાસ અને નારી હોય તો રાણીનો વનવાસ. ઓડ બકી જીયા મારી દેવી મરવાલા આ શબ્દનો માર્કો છે. હા બ્રતા બીજી યાદ આવે સિપાયો વશમાં વિચાર સતો કે નર ખોટું કરવું પડશે. ખોટું કરવું પડશે. શાનું ખોટું? રાજાના વનવાસ થશે ને તો રાજ હોનું થશે અને રાણીના વનવાસ થશે તો રાજ બીજું આવશે. આ તેદું નું ખોટું આવ્યું આવશે. ખોટું બોલવું વાર નહીં, ખોટું કરવું વાર, ખોટું હાલવું વાર. અત્યારે કોઈ નથી કહેતું ખોટું નહીં કરવું. ક્યાંક નું કામ તો ખોટું થઈ વજેશી નાચ નો વિહામો દીકલાની દેવીની જગ્યામાં આવો આવો મારી દીકલાની દેવીની જગ્યામાં પંખી ઉતર્યા મારી દીકલાની દેવીની જગ્યામાં પંખી ઉતર્યા. આડા પણ વસ્તી નો ધારી વસ્તી હું સે યાદ નીસે ધરતી મરી ગઈ મર બાપ કીકલાની હરમા રાણિયાના ગણવટ કર્યા કીકલાની દેવી કને મારી. આમ જોયું બાપ ધોળે પાખું જેવા જનાવરા સિપાહીઓ ભાળી જાઓ. આ કંકાવટી નગરની માલમાં આસ્તાની ઘડી લઈ આવું કોઈ જનાવર નથી આવ્યું. આમાં કઈ હોડ નતા બચ્યા, કોઈ પૈસા નાશ નથી આપ્યા. પણ સિપાહીઓ વિચાર કર્યો કે રાજ હશે ને તો સારું લાગશે, રાણી હશે તો નહીં સારું લાગે. અંધરાજાને બે રાણીઓ હતી. અંધરાજાને સમય મારી દેવી સુખિયા હશે, સુખની વાતો કરતા હશે અને દુખિયા હશે દુઃખ જાણતા હશે. એને કેટલું દુઃખ હશે દેવીનું હગાનું ભાઈનું નાચનું ગત એને રાતની ઊંઘ નહીં આવતી. એટલે કઈ લોકો એમ ન કરશે કે જાણ માણસને નત મરણા નદાળને પૂરા નિર્ધન્યા નંદર ભર્યા હોય પેટ ભૂલી હગાય હોય. કયું જનાવર છે? સાંભળો ભાઈ સાહેબ, સાંભળો રાજા. નારી છે, નારી છે તો રાણીનો વનવાસ. ઓર્ડર ફાટી ગયો. મારી પાવાજી દેવી મારી પાવાજી એ સમયની આમ ખાલી ઓર્ડર ફાટ્યો તો ભાઈ સાહેબને ખબર પડી જાય આપણો વનવાસ
દાદા કીકલાનું ધરમ રાણીયાનો વ્યવહાર પોપડિયાની ગરીબી અમણે આ જગ્યામાં લખમણિયાની અમર ભુવા પડી મારી એમાં મારો બાપ રખો જગનો ધાર્મિક થયો મારી ચાર ઉધરની દેવી સાક્ષી રહી અમર ભુવા પણ જાયની કોઈ દી અમર ભુવા પણ જાયની કંકુના લખેલા મસના સાડલા કોઈ દી થાય નહીં મારા વિહારમાં હે હકતડી મારી માં ખોડિયાર સાવની દીકલાની દેવી રાણીયાની દેવી મારા બાપ રખાને કાયદામાં પડેલી સભા કોઈ ચૂકની માનવા જગ્યાની માનવા હું દીકલાની દેવીને માલિક બીજું માનવા દઉં તો મને રખાની દેવીને તાજર ન કરશો બાપ અત્યારે આપણે કાળી વેલીમાં ઢીંગડી ઢાલવું બન્યો છે બાપ હાથમાં લાકડી લઈ પણ કાયદામાં રહેવું પડે એ કેટલું કરવું પડે એની કને ગરીબી વાલી લાગે છે ને ગરીબી કાલની જગ્યાની મતલબ કાલના પ્રોગ્રામની મતલબ હવા પાણીના તાવાની મતલબ નાયર બોડું નાયોર માંગ્યું મારા બાપાળાવાળા રખાયું ખાલી એ બોડું નાયો કે 80 વરાવી આવી ગયા બધા કોઈ મારી નાતે મને કાયદાનું કરારનું નાયો ન આવ્યું મારી ધ્યાન છે મેં તમારું સારું રાખો ને અરે મનવાલા વિહામાં વાલા ના વાલા વિહામાની દેવી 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 મારી ઓછી મૂડીનો વિહામો મારા દાદા કીકલાનું ધરા રાણીયાનો બાંધે વ્યવહાર જાવડિયા મારા ખાવડી પાવરના અઢી વસતી નો વાલો વિહામો અઢી વસતી નો વાલો વિહામો તનમના પૈસા આપો ને તો આટલી બધી મારી નાચ ભેગી ન થાય ટપાલ લખો તો ન ભેગી તો પણ બાપ આની સુગંધ એવી છે આની બાશ એવી છે કે ધરતીના 4 શેડા પહોંચી નીકળ્યા હાલો કેટલાની દેવી કાચીના દર્શન કરવા જાય બાપ હારા વાલા મારા દેશી વિદેશી નાચના વાલા અત્યારે તૈયાર થઈ બગતરિયા ભાથા ભીડી તાવાનો સમય થઈ ગયો મારી ના માજમ રાત જામી જશે માજમ રાતે તૈયાર થઈ બાપ તાવાની માથે રમઝટી કરવા જાય મારા બાપા એકલાની દેવી દાદા કીકલા બાગના બગીચા વાળા સજન મિત્રો વરવાલા મારી ના બાગ બગીચા વાળા સજન તરોવર વાળા તો
સરોવરના સાયે કોને દીદી મારા બાપ કિકલાઈ દેવી અનવારી યાદવારી જા મારી મધરા મારા મધરા ચનો એ મારા મધરા મારા વાલા મારા બાપા ચલાય મારા મા તને વાત અરે શિવાય તારે એ શિવાય અમારો દુઃખ જાય તારી સિવાય તારે એ મધરી રાતે તાવો માથે મારા બાપ રાણીયાનો કરમ કિકલાનો બાંધ્યો મારી માં હતરી ખોડિયાર સાવ મારી ધોળી રમણી એ ખોરુની દેવી મારા મારા કિકલા વનવાસી મારા
આ તો સાયલાની જગત માથે જનુ દાદા, આ જનુ દાદાની કમાણી છે બાપ. જનુ દાદાએ એવો રાગ કર્યો હતો દેવીને સાયલાની જગત માથે બહુ સારું લાગ્યું એમ. આજ મારા બાપ ચિત્રાની દેવીની જગ્યાની માલમાં જનુ બાપાનો રાગ આપ જેથી ચીકા દાદાને જકારો આપ્યો ને મને ચીકલા રે એ જકારો મારી દેવી એ મને ચીકલા તારું કાંઈ છે નહીં ક્યાંય તારું ચીકલાનું કઈ નથી તો કશું સર નહીં કે આ સસ ઉભો રાખે આવો નવરંગો માનવો ભૂવો ઉભો થાય ક્યાં છે મિત્રો કે ધમણી થોડી ધમણી બી કોરું ફાડી આલ્યા તારી દેવી આમાં જે ભાગી તારા ભાગનું આપી દીધું ખર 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 આહુડા પડી નહીં શરીર નહીં સંદરવો નહીં સાપકો નહીં ઢાંકણો બસ થોડી ધમણી કોરું એ વખતે હકતડી ખોડિયા સાવલી બોલી હતી ખમા તમારા ચૂકલા સીમાડો હોય અને સીમાડે હાઈ ન મળે તો મને ચૂકલાની દેવીને મને હકતડી ખોડિયા સાવલી તાજબ નોકરી મારા ચૂકલા વનવાસી નહીં મારે હગું નહીં બાપના નહીં મારા મારા બાપ એ મારી મને નો તારો એકલો ચીકલા ને વનવાસી બનાયો શિમારો સાડી ગયો બાપ શિમારો દાદા ભાટાની માલપા ચીકા દાદા રત્ના આહુડો એવું દુઃખ પડ્યું તો દેવીને ન સંભાળ્યું આપણે એવું દુઃખ પડ્યું હોય ને તો બે ઘડી દેવીને ન સંભાળ્યું ખાતે દુઃખમાં નામ નહીં પણ દાદા કેટલાય કીધું તું કેટલાક મારે પહાડાની માનો મારા કેટલા કને બધી દેવીની કમાણી પડી છે ને તો મને કેટલાને સીમાના બાદ હામી મળે બાપ ખમા વચન છૂટી ગયો મારા કેટલા એક દી તારી બનાની મારી હાલ હતી એ મારો નિહાર માયા લાગી એ માયા લાગી મારા બાપ ચીકલાની દેવી તન માયા અરે માંગો તો મિત્રો ચીકાદાદાની દેવી જ્યારે નાનું એવું દેખાવું ત્યારે ખાવા ઉભી થઈ ગઈ ત્યારે ગામના ગામે ત્યાં કીધું તું હલુજી મલુજી હું કરસ કે તું અરે બાપા મારી દેવીને જમાડું છું હે તારી દેવીને જમાડું છું ગુણંદિયા પરિવારનું ઇતિહાસના પાના સાંપડીમાં નામ લખી ગયું છે ચીકા દાદા આમાં થોડોક શોર્ટ આવે છે તારી દેવી જમે જ છે હા તો હા ભાઈ લઈ તો તારી દેવી જમતી હોય ક્યાંય આપશે એને પણ તારી દેવી એને ક્યાં કરશે કે શું બાપા બોલો સત છે તો બોલશે લાગ્યા આવ્યા સમય આવતો લાગ્યા આવે બોલો ને હલુજી મલુજી બોલો ને કે મારી માંગણી ઘોડી છે એના પેટમાં શું છે તારી દેવી હોય તો કહી દે આ તો વસંત છૂટો બાપ ખમા છે મારી જાન દલિયા કરો ભાણું હલુજી મલુજી નો લાખ પૂરો કરો
તો મને કિકલાની દેવી તાકે નકો છો મારી માકડી ઘોડી માં એ શું છે કિકલા તારી દેવી બોલે દલિયા ગર્ભાણ ઉગી ગાય મરી સોઘડીએ કે છે ભાઈ આછું ખોટું તો દેવીને ખબર કા ટીકા દાદાને ખબર કા ખગતરી ખોડિયા સાવડીને ખબર માકડે ઘોડે લાવીને ઊભી મૂકી દીધી જાઓ કે સીમાડા બાર લઈ જાઓ એ વખત કોળીને વધેરી નાખીને તો આયા વસન આપો તો મારા બાપ કિકલાની દેવીએ ખમા છે મારા કિકલા ખમા છે મારી ના માકડી ઘોડીના પેટમાંથી વસરો ન કાઢું ચાર પગ ધોયેલા આંખોમાં ક્યારીયું માથે ભગરું પીલું પૂછડું ધોળું નવ ચંદ્રો વસરો ન આપું ને તો તમારા કિકલાના ભાગ દેવી કહેવાય બાપ અરે મારા વાલા ઈહા માયે મારા વાલા માયા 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 મુકીશ ની વસતી ની માયા મુકીશ તારે તાવાની માથે ધકડું મથઈ ગઈ હગતડી ખોડિયાર સાવ મારા બાપા કિકલાની મારી માં હા ભળ મધરી રાત કસી નાતન હગતડી કોડિયાર ન સાવડી વાલા લાગ્યા રાણીયા જવાની આજા મારી નાત રાણીયા જવાની આજા કિકલા જુ નામ રાખીને આયા મરવાલા મારી કોણ મારા વાલમને મનાવે કોણ મારા મીઠડા વાલમને મનાવે મારા મીઠડા વાલે મને એ કોણ મનાવે તને કોણ બીજો નહીં મહિના બીજો નહીં મારી કિકલાઈ વસતી આજ ક્યાં મારી ના ચા ચંદન ને ચાંદ નાગરી ચા મારો સાયર ને મળે ગીણી ગીણી પડે મનવ પતડી ભોગવે મના છે અરે માયા રૂપ મના મારી શાયર મારી શાયર મારી શાયર કુંદડી મારી શાયર કુંદડી મારી મીઠા દરામણની મારી મીઠા દરામણની મારી કુંદડી આઠ આઠ માસ
છે આવીને માળા ઓળખી મારી એની નામે પૂજડી કહેવાય એનું નામ ગીત કહેવાય વગર ઓળખાને ઓળખી જાય કે અમારા બસડા છે એ ઓળખાણ કહેવાય પરવીતી કોણ ઓળખે મારા બાપા કીકલાની મારા બાપ કીકલા રાણીયાની દેવી માયા મુકીશ માયા મુકીશ મારી તરોવરની માયા મારા તરોવરની માયા તનમના સમય યો અંધરાજાએ રાણીનો દેશવટો આપ્યો 12 વર્ષનો દેશવટો મલજે રાણીએ દેશવટો આપ્યો મરી ગઈ જૂઠું થયું જૂઠું આંધળો ન્યાય કર્યો એટલે અંધ પાડ્યો અરે મારી વાલા જયું તનમના સોપતા કાઢીને આને સોપતા પહેલા કાળા હાવલા ઉડી લીધા લાલદા જોડ્યા ભાઈ અંધલા કડી હે મારી અંધાની અંધલા કડી અરે મારી હૈયાની માળા ઈ સોખરિયા સમયમાં આવ્યું ઉંમર તો જાજી છે 80-90 વર્ષની ઉંમર જોશી દાદા પડકે હુતા અરે મુરિયાની મારા તરોવરની માયા મારા તરોવરની માયા યુમના આ બાપા મધરી રાધા ભલાયું તરના ભલાયું તરના ભલાયું રાણીયા હપાતરની દેવી મારા દાદા કીકલાની દેવી કીકલાની દેવી તારી વેળા થઈ તારી વેળા થઈ તારી વેળા આવી નાની વસ્તીને નોંધાવી મૂકીશ ને મારા બાપ કીકલા રાણીયાની દેવી કોઈ કોઈની કમાણી નોંધાવું દે કોઈ કોઈના કાશીદા નોંધાવવા મારા દાદા પોપટિયાની ગરી અવળી આજ જામાં લાગી સગતડી કોડિયાર સાવંડી નરી કાયદો માંડીને ઊભી રહી અમને બધા આપણે નાતે લઈ જોયું કાયદા વગર દેવી નો એને પૂછવા વાળું હોય પડખે થરો કે મારો કાયદો પડ્યો નથી મારી વાત પડી નથી મારી નાથ
મને મારી મારા દા ચીકલાની રમાણાયું મારા દાદા ચીકલાની કામણ